નમસ્કાર મિત્રો, ખેડૂતોની પોતાની યુટ્યુબ ચેનલ એટલે ઓનલાઈન ખેડૂતમાં આપનું હાર્દિક સ્વાગત છે। આ વિડીયોની અંદર આપણે જોશું આખા ગુજરાતના કપાસના બજાર દરરોજ બજાર ભાવ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે। ચાલો શરૂ કરીએ આજના બજાર ભાવ। કપાસના બજાર ભાવમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડના જોઈએ તો 1050 રૂપિયાથી 1202 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડના જોઈએ તો 730 રૂપિયાથી 1224 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1050 રૂપિયાથી 1190 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડના જોઈએ તો 1030 રૂપિયાથી 1201 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1030 રૂપિયાથી 1170 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1000 રૂપિયાથી 1185 રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1000 રૂપિયાથી 1200 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1075 રૂપિયાથી 1210 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1116 રૂપિયાથી 1118 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 700 રૂપિયાથી 1170 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1100 રૂપિયાથી 1202 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1081 રૂપિયાથી 1121 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1030 રૂપિયાથી 1151 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1000 રૂપિયાથી 1199 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1050 રૂપિયાથી 1183 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 995 રૂપિયાથી 1177 રૂપિયા, ધનસુરા માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1000 રૂપિયાથી 1070 રૂપિયા, વિસનગર માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1021 રૂપિયાથી 1161 રૂપિયા, વિજાપુર માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 980 રૂપિયાથી 1154 રૂપિયા, કુકરવાડા માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 940 રૂપિયાથી 1153 રૂપિયા, ગોજારિયા માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1080 રૂપિયાથી 1150 રૂપિયા, હિંમતનગર માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 980 રૂપિયાથી 1106 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1040 રૂપિયાથી 1120 રૂપિયા, થરા માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1064 રૂપિયાથી 1151 રૂપિયા, તલોદ માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 985 રૂપિયાથી 1142 રૂપિયા, સિદ્ધપુર માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1015 રૂપિયાથી 1177 રૂપિયા, જૂનાગઢ માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1000 રૂપિયાથી 1161 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1020 રૂપિયાથી 1205 રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 750 રૂપિયાથી 1222 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1121 રૂપિયાથી 1200 રૂપિયા, વડાલી માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1050 રૂપિયાથી 1155 રૂપિયા, ટીટોડિયા માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 950 રૂપિયાથી 1000 રૂપિયા, વિસિયા માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1000 રૂપિયાથી 1175 રૂપિયા, ભેસાણ માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1000 રૂપિયાથી 1182 રૂપિયા, લાલપુર માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1060 રૂપિયાથી 1061 રૂપિયા, ગઢડા માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1051 રૂપિયાથી 1200 રૂપિયા, કપણવજ માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 920 રૂપિયાથી 960 રૂપિયા, ધંધુકા માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1025 રૂપિયાથી 1170 રૂપિયા, વીરગામ માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1011 રૂપિયાથી 1125 રૂપિયા। તો આ હતા આજના કપાસના ગુજરાતના માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ। ફરી મળીશું આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો। જય જવાન જય કિસાન।